હવે જો એના પછી એક આપણે દાખલાની ચર્ચા કરવાની છે કે 3 પાઇકો ફેરાડે સોરી 2 પાઇકો ફેરાડે 3 પાઇકો ફેરાડે અને 4 પાઇકો ફેરાડે કેપેસિટન્સના 3 કેપેસિટરોને સેમા જોડેલા છે તો કે સમાંતર અહીંમાં બે પ્રશ્ન પૂછ્યા છે કે સંયોજનનું કુલ કેપેસિટન્સ અથવા તો એ કહેવાય સમતુલ્ય કેપેસિટન્સ અને બીજો પ્રશ્ન તમને કહ્યો છે કે જો આ સંયોજનને 100 વોલ્ટના સપ્લાય સાથે જોડવામાં આવે તો દરેક કેપેસિટર દરેક પરનો એટલે બધા જે 3 કેપેસિટર છે એના પરનો વિદ્યુત ભાર છે શું તો મિત્રો આ જે દાખલો છે એ અગાઉ 2.6 જે દાખલામાં આપણે જે ચર્ચા કરી એના જેમ જ છે ડિફરન્સ એટલો છે કે ત્યાં શ્રેણી જોડાણ હતું અહીંયા સમાંતર જોડાણ છે અને થોડા મૂલ્યો ચેન્જ કરેલા છે તો આપણે જોઈએ પહેલા તો હું તમને આકૃતિ છે એમાં સમજૂતી મેળવું કે તમે 3 કેપેસિટરને સમાંતરમાં કઈ રીતે કહી શકો તો જો આ 3 કેપેસિટરો છે C1 એના પછી બીજું કેપેસિટર છે C2 એના પછી ત્રીજું કેપેસિટર છે C3 આ ત્રણેય શેમાં છે તો કે સમાંતર આ ત્રણેય કેપેસિટર સમાંતરમાં છે ત્રણેયના મૂલ્યો તમને આપી દીધા છે કે C1 બરાબર આપણે લખશું 2 પાઇકો ફેરાડે C2 બરાબર લખશું 3 પાઇકો ફેરાડે C3 બરાબર લખશું 4 પાઇકો ફેરાડે ત્રણેયની કિંમત તમને છે આપી દીધી છે અને તમને કીધું છે પહેલામાં કે સંયોજનનું કુલ કેપેસિટન્સ શોધો કે આ જે સંયોજન છે એનું કુલ કેપેસિટન્સ તો હું પહેલો જે દાખલો ગણું છું કેપેસિટરોના સમાંતર જોડાણ માટે એકદમ ફોર્મ્યુલા બેઝ ક્વેશ્ચન છે એકદમ સરળ છે આ પ્રશ્ન છે એ તમને ખાસ કરી એમસીક્યુ માં પૂછાતા હોય છે અને આમાંથી એક એમસીક્યુ બોર્ડ માં પૂછાઈ ગયેલો છે આ એમસીક્યુ 3 કેપેસિટન્સ છે એના મૂલ્યો આપેલા છે એનું સમાંતર જોડાણ છે તો સમતુલ્ય કેપેસિટન્સ કેટલું ખ્યાલ આવે છે તો એના તમને આન્સર છે કે મેળવવા માટે આપણે એના સૂત્રનો ઉપયોગ કરશું કેપેસિટરોના સમાંતર જોડાણનું સૂત્ર 3 કેપેસિટર છે કેટલા 3 તો C is equal to થશે C1 + C2 + C3 જો શ્રેણીમાં હોય તો શું લખી છીએ આપણે 1/C1 + 1/C2 + 1/C3 પણ અહીંયા કયું જોડાણ છે તો કે સમાંતર જોડાણ હવે આપણે બરાબર ત્રણેયની સિમ્પલ કિંમત મૂકી દઈશું 2 + 3 + 4 તો C ની કિંમત કેટલી મળી તો કે આ 5 ને 4 9 આપણો જવાબ આવશે 9 પાઇકો ફેરાડે આ પહેલો જે પ્રશ્ન છે એનો આન્સર એનો કે આ જે સંયોજનનું કુલ કેપેસિટન્સ કેટલું થશે તો કે 9 પાઇકો ફેરાડે હવે જે બીજો પ્રશ્ન છે અગત્યનો છે જો શું કીધું છે તમને કે આ સંયોજનને એટલે કે આ ત્રણેય 100 વોલ્ટના સપ્લાય સાથે જોડવામાં આવે તો દરેક પરનો વિદ્યુત ભાર શોધો દરેક પરનો શું મેળવવાનું છે વિદ્યુત ભાર તો એ પેલા આકૃતિ હું દોરું જો આ ત્રણેય છે એને બેટરી સાથે જોડી દેવાના છે આ રીતે અને બેટરીના વોલ્ટેજ V બરાબર કેટલા છે તો કે 100 વોલ્ટ આ બીજી પરિસ્થિતિની આકૃતિ આપણે જોઈએ ત્રણેયને 100 વોલ્ટના સપ્લાય સાથે જોડવામાં આવે તો હવે દરેક પરનો વિદ્યુત ભાર શોધો એક બીજો પ્રશ્ન કે તમને આ શા માટે એવું કીધું દરેક પરનો વિદ્યુત ભાર શોધો એવું શા માટે નો કીધું દરેક પરનો વિદ્યુત સ્થિતિમાન શોધો જેમ દાખલા નંબર 2.6 માં કીધું હતું જો તમે દાખલા નંબર 2.6 ની રકમ બુકમાં વાંચજો એમાં આ જ પ્રમાણે જે દાખલો છે અને એમાં બી જે ઓપ્શન છે એમાં એવું લખ્યું હતું કે દરેક કેપેસિટર પર વિદ્યુત સ્થિતિમાન શોધો અહીંયા એવું લખ્યું છે કે દરેક કેપેસિટર પર વિદ્યુત ભાર શોધો યાદ કરો શ્રેણી સમાંતર જોડાણની થિયરી એમાં તમને આપણે કીધું હતું કે આ સૂત્ર ઉપરથી એક વસ્તુ કાયમ યાદ રાખવાની કે કેપેસિટરનું સમાંતર જોડાણ હોય કેપેસિટરનું સમાંતર જોડાણ હોય તો એમાં સમાન કોણ હશે વિદ્યુત સ્થિતિમાન 3 કેપેસિટરનું સમાંતર જોડાણ હોય તો એમાં હંમેશા એક સમાન કોણ હોય તો કે વિદ્યુત સ્થિતિમાન અને એનું મૂલ્ય કેટલું હોય તો કે સપ્લાય વોલ્ટેજ જેટલું કોઈને એવો પ્રશ્ન થાય કે સાહેબ આ ત્રણેય કેપેસિટર ઉપર વિદ્યુત સ્થિતિમાન સમાન કીધા પણ એના મૂલ્યો કેટલા હોય તો કે આના જેટલા જે બેટરી જોડે છે એના જેટલા એટલે કે આની આસપાસ વિદ્યુત સ્થિતિમાનનો તફાવત 100 વોલ્ટ
આની આસપાસ વિદ્યુત સ્થિતિમાનનો તફાવત 100 હોય અને આની આસપાસ વિદ્યુત સ્થિતિમાનનો તફાવત 100 હોય. ખ્યાલ આવે છે? કયા જોડાણમાં સમાંતર? હું આ સમાંતર જોડાણની વાત કરું છું. સમાંતર જોડાણમાં વિદ્યુત સ્થિતિમાનનો તફાવત દરેક માટે એક સરખો હશે અને એ કોના જેટલો હોય? તો કે જે સપ્લાય વોલ્ટેજ છે એના જેટલો. એટલે એ તમને ક્યારે શોધવાનું કે નહીં, તમને એ શોધવાનું કે જે ત્રણેય માટે અલગ અલગ હોય. અને કોણ અલગ અલગ હોય સમાંતર માટે? તો કે વિદ્યુત ભાર. એટલા માટે તમને એવો પ્રશ્ન કર્યો કે વિદ્યુત ભાર શોધો. નકર વિદ્યુત સ્થિતિમાન શોધવાનું કીધું હોય તો કંઈ ગણવાની જરૂર જ નથી. સમાંતર જોડાણ હોવાથી દરેક કેપેસિટર પર વિદ્યુત સ્થિતિમાનનો તફાવત આટલો જ હોય, બેટરીના સપ્લાય વોલ્ટેજ જેટલો 100 વોલ્ટ. અહીંયા આપણે શું મેળવવાનું છે? વિદ્યુત ભાર. તો હું ત્રણેય માટે વિદ્યુત ભાર લખું છું. બરાબર ધ્યાન આપશો. કેપેસિટર એક માટે C1 માટે વિદ્યુત ભાર Q1 બરાબર શું થાય? તો Q = C×V. આના ઉપર Q = C×V. એટલે કે અહીંયા C1×V. શા માટે અહીંયા C1×V1 મેં નો લખ્યા? ખબર પડે છે, પહેલા કેપેસિટર માટે વિદ્યુત સ્થિતિમાન એક સરખો જ હોય. એટલા માટે મેં અહીંયા શું લખ્યું? Q1 = C1×V. V1 નો લખ્યો, કારણ કે V1 ની કિંમત કોણ જેટલી હોય? તો કે આ V જેટલી. તો હવે હું અહીં લખી C1 ની કિંમત, તો કે 2 પાઇકો ફેરાડે. સમજો C1 ની જે કિંમત છે કેટલી થશે? તો કે 2 પાઇકો ફેરાડે તમને અંદર આપેલી છે. એટલે 2×10^-12 લખાય ગુણ્યા V કેટલા છે? તો કે 100. એટલે આપણો જે જવાબ આવશે, આપણો જે આન્સર આવશે, એ 200×10^-12, એટલે આપણે કહી શકાય કે 200 પાઇકો ફેરાડ, પાઇકો કુલમ, ફેરાડે નહીં, કારણ કે વિદ્યુત ભારનો એકમ શું હોય? કુલમ. આગળ તેવી જ રીતે Q2 મેળવ્યું, તો Q2 બરાબર C2×V. જો આને V2 નો લખ્યા, શા માટે? કારણ કે V2 ની કિંમત V જેટલી જ હોય. C2 ની કિંમત, તો કે 3 પાઇકો ફેરાડ, એટલે 3×10^-12×100. એટલે આપણો આન્સર હું ડાયરેક્ટ લખીશ, 300 પાઇકો ફેરાડ, સોરી પાઇકો કુલમ વિદ્યુત ભાર. Q3 બરાબર C3×V. C3 ની કિંમત કેટલી? તો કે 4 પાઇકો ફેરાડ ગુણ્યા 100. એટલે આપણો જે જવાબ આવશે 400 પાઇકો કુલમ. આ તમને ત્રણેય વિદ્યુત ભારની કિંમત મળી ગઈ. હવે કોઈને અહીંયા પ્રશ્ન થાય કે સાહેબ આપણે આજે વિદ્યુત ભારની જે કિંમત મેળવી Q1 Q2 અને Q3 ની, એ ત્રણેય માટે અલગ અલગ આવી. હવે સાચી છે ખોટી કઈ રીતે ખબર પડે? સમજો, જે હોશિયાર વિદ્યાર્થીઓ એ ખરેખર કોઈ પણ દાખલો ગણે ને ત્યારે એને એ વસ્તુની ખબર પડી જવી જોઈએ કે આજે આપણે દાખલો ગણ્યો એનો જે જવાબ આવ્યો એ સાચો છે ખોટો. એ ચેક કઈ રીતે કરવાનું? જો તો હું તમને ચેક કરવાની મેથડ શીખવાડું છું. અહીંયા જે આપણો જે દાખલો છે ઓવર થઈ ગયો, Q1 Q2 અને Q3 ની કિંમત તમે મેળવી લીધી. હવે સાચી છે ખોટી ચેક કરવા માટે શું કરવાનું? તો એના માટે તમારે અહીંયા કુલ વિદ્યુત ભાર પેડા મેળવવાનો, કે આ કેપેસિટરનું જે સમાંતર જોડાણ છે એના માટે તમારે આવું એક સૂત્ર લખવાનું, ક્યુ બરાબર C×V. હવે જો સી એટલે શું? તો કે તમે આ સમાંતરનું સમતુલ્ય કેપેસિટન્સ જે મેળવ્યું એ લખવાનું. ખ્યાલ આવે છે? આ ક્યુ એટલે શું? તો કે ક્યાં મેન બેટરી છે એના દ્વારા સપ્લાય થતો વિદ્યુત ભાર, એ વિદ્યુત ભાર આ ત્રણેય ઉપર આવે અને અલગ અલગ રીતે વહેંચાય. એ ત્રણેયનો સરવાળો કરો તો આ ક્યુની જે કિંમત મળે એના જેટલો થવો જોઈએ, તો એ આપણો જવાબ છે સાચો. તમે જુઓ કે Q = C×V લખ્યા. સી એટલે શું? તો કે આનું તમે જે સંયોજનનું સમતુલ્ય કેપેસિટન્સ મેળવ્યું, એટલે કે 9×10^-12, 9 પાઇકો ફેરાડે મળ્યા. V એટલે શું? તો V એટલે આ વિદ્યુત સ્થિતિમાનનો તફાવત ગુણ્યા 100. તો તમને કુલ વિદ્યુત ભાર ક્યુ એ કેટલા મળે? તો કે 900 પાઇકો કુલમ. આ જે બેટરી છે એની અહીંયા જેટલો સપ્લાય વિદ્યુત ભાર તમને આપશે કુલ વિદ્યુત ભાર એ કેટલો હશે? તો કે 900 પાઇકો ફેરાડ, સોરી 900 પાઇકો કુલમ.
હવે આપણે આના માટે એવું લખી શકીએ q બરાબર q1 + q2 + q3 થવું જોઈએ તો આપણો આ જવાબ ત્રણેયનો સાચો તો તમે જોઈ શકો છો જો આ ત્રણેયનો સરવાળો કરો 200 + 300 એટલે 500 કુલમ પાઇકો કુલમ + 400 એટલે 900 પાઇકો કુલમ એટલા માટે આપણે આ ત્રણેય જે આન્સર મળ્યા એ આન્સર કેવા છે રાઈટ ખ્યાલ આવે તમે કોઈ પણ દાખલો ગણતા હોય તો ત્યારે ખાસ કરીને આવા ટાઈપના જે એક્ઝામ્પલ હોય એમાં તમે વસ્તુ ખાસ ચેક કરી લેવાની જે આપણે દાખલો ગણવામાં જે જવાબ આવે છે એની સાથે તાળો મળે છે કે નહીં ખ્યાલ આવે તમે 10માં ધોરણમાં છીએ કોઈ પણ દ્વિઘાત સમીકરણના બીજ મેળવતા હતા ઉકેલ મેળવતા હતા ઉકેલની કિંમતમાં મૂકતા હતા એટલે સમીકરણનું સમાધાન થતું ઈ જ વસ્તુ આયા છે બીજું કંઈ નવું નથી ખ્યાલ આવે છે તો આજની પ્રશ્ન છે બરાબર યાદ કરી નાખો